હલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું ઉનાળાની ગરમીમાં એકદમ ઠંડક આપતું કેળાનું રાયતું। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। તો કેળાનું રાયતું બનાવવા માટે મેં 1 કપ જેટલું ઘરનું મોળું દહીં લીધું છે। તમે માર્કેટમાંથી રેડીમેડ દહીં પણ લઈ શકો। હવે એ જ કપમાં અડધો કપ જેટલી મલાઈ લેશું। તમે ક્રીમ પણ એડ કરી શકો, પણ મલાઈનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। અને હવે આ બંને વસ્તુ છે એને પહેલાં તો સારી રીતે મિક્સ કરી અને ત્યારબાદ એને વિસ્કર અથવા તો કોઈ પણ ઝેણીની મદદથી ફેટી લેવાનું છે। અહીં બ્લેન્ડરનો ઉપયોગ ન કરવો એ ખાસ યાદ રાખવું। અને આ વસ્તુ કરવાથી તમારું દહીં છે એકદમ ક્રીમી ટેક્સચરવાળું બનશે। તો તમે જોઈ શકો છો મેં ફેટીને આ દહીં તૈયાર કરી લીધું છે। હવે આપણે આ દહીંને એક વાસણમાં કાઢી લેશું। રાયતું બનાવતી વખતે આપણે જે દહીં ઉપયોગમાં લઈએ છીએ એ દહીંમાં થોડી મલાઈ અથવા તો ક્રીમ ઉમેરવાથી એ દહીંનું ટેક્સચર અને સ્વાદ બંને છે એ ખૂબ જ સરસ આવે છે। તો હવે આપણે વાસણમાં આ દહીં કાઢી લીધું છે અને હું તમને એક વખત ચમચાની મદદથી એનું ટેક્સચર બતાવી દઉં। એ એકદમ મસ્ત ક્રીમી એવું ટેક્સચર આવી ગયું છે। હવે આપણે આમાં હાફ ટેબલ સ્પૂન જેટલા રાઈના કોરિયા નાખવાના છે। ત્યારબાદ નાખીશું મીઠું। તો અહીં મેં હાફ ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે। તમે સ્વાદ પ્રમાણે વધારે ઓછું કરી શકો। હવે 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખીશું। 1 લીલું મરચું અહીં મેં મોળું લીધું છે, તમે તીખું પણ એડ કરી શકો। અને હવે આપણે એક કેળું છે એને કાપી લેવાનું છે ઝીણું અને એ આમાં એડ કરી દેશું। અહીં મેં કેળું છે ઝીણું સમારી લીધું છે અને આપણે એને એડ કરી દેશું અને સારી રીતે મિક્સ કરી લેશું। અહીં આ રાયતામાં આપણે રાઈના કોરિયાનો ઉપયોગ કર્યો છે। તો આ રાયતું જ્યારે તમે બનાવો ત્યારે એને મિક્સ કર્યા બાદ અડધી કલાક માટે ફ્રીજમાં રાખી દેવું, જેનાથી રાઈના કોરિયાનો સ્વાદ પણ દહીંમાં બેસી જશે અને સાથે સાથે ખાંડ નાખી છે એ પણ ઓગળી જશે। હવે છેલ્લે કોથમીરના પાન નાખી અને એને મિક્સ કરી લેશું। તો આપણું આ કેળાનું રાયતું તૈયાર થઈ ગયું છે। બસ હવે આપણે આને ફ્રીજમાં રાખી અને અડધી કલાક પછી એને સર્વ કરીશું। તો અડધી કલાક થઈ ગઈ છે, આપણે એને ફ્રીજમાંથી કાઢી અને હવે એકદમ ઠંડુ ઠંડુ સર્વ કરીએ। આ રાયતું સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે। ગુજરાતી ઘરોમાં આ રાયતું છે ખૂબ જ બનતું હોય છે અને તમે જો પસંદ ન કરતા હોય તો આ રાયતામાં તમે ખાંડને સ્કીપ કરી શકો છો। તો કોથમીરના પાન નાખી આપણે એને ગાર્નિશ કરી લીધું છે। આશા રાખું કે તમને આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।